હેલો એવરીવન, વેલકમ ટુ સ્ટાર એજ્યુકેશન યુટ્યુબ ચેનલ. સ્ટાર એજ્યુકેશન યુટ્યુબ ચેનલમાં આપ સૌનું ખૂબ ખૂબ સ્વાગત છે. આજનો જે વિડીયો છે એમાં આપણે 14મી મેના કરંટ અફેરનો અંગ્રેજીમાં અભ્યાસ કરશું. સ્પેશિયલી આ વિડીયો હાઈકોર્ટ આસિસ્ટન્ટની જે એક્ઝામ આવવાની છે એને અનુલક્ષીને બનાવેલો છે. હાઈકોર્ટ આસિસ્ટન્ટનું જે પેપર છે બરાબર, એનું મીડિયમ છે ઇંગ્લિશ મીડિયમ રહેશે. તો તમામ કરંટ અફેરના ક્વેશ્ચન છે એ પણ ઇંગ્લિશમાં હશે. તો મારા કોઈ પણ જે વ્યુઅર છે રેગ્યુલર કરંટ અફેર જોવે છે તો એને તકલીફ ના પડે એ માટે થઈને આપણે હાઈકોર્ટ આસિસ્ટન્ટના માટે ઇંગ્લિશમાં કરંટ અફેર લાવીએ છીએ. ક્વેશ્ચન અને આન્સરનું જે ડિસ્ક્રિપ્શન છે બરાબર, એ બધું જ ત્યાં તમને ઇંગ્લિશમાં મળશે. ક્લિયર? તો સૌથી પહેલા શરૂ કરીએ હવે આજનો વિડીયો 14મી મેના કરંટ અફેર. Recently, the Global Ayurveda Festival 2023 was organized in which state of India? Recently, Global Ayurveda Festival was organized in Kerala. તો હાલમાં જ ગ્લોબલ આયુર્વેદ ફેસ્ટિવલ છે એ કેરળના તિરુવનંતપુરમ ખાતે થયેલું હતું. ગ્લોબલ આયુર્વેદ ફેસ્ટિવલ એના માટેની એની થીમ યાદ રાખીશું આપણે, ઇમર્જિંગ ચેલેન્જીસ ઇન હેલ્થ કેર રિસર્જન્ટ આયુર્વેદા. તો આ એની થીમ છે 2023 માટે. ગ્લોબલ આયુર્વેદ ફેસ્ટિવલ છે ફર્સ્ટ ક્યારે ઓર્ગેનાઇઝ થયો એવું પણ પૂછી શકે તમને. તો ફર્સ્ટ છે આ 2014માં આનું આયોજન કરવામાં આવેલું હતું અને એ પણ કેરળના કોચીમાં થયેલું હતું. બાકી અત્યાર સુધીમાં આપણે આ 2023માં આનું કેટલામી વખત આયોજન કરીએ છીએ? 2023માં આનું અત્યારે 5મી વખત આયોજન કરીએ છીએ ગ્લોબલ આયુર્વેદ ફેસ્ટિવલ. એના પછીનો ક્વેશ્ચન છે, which of following player got ICC player of the month for April 2023? તો નામ આપેલા છે તમને અને આઈસીસી પ્લેયર ઓફ ધ મંથ એપ્રિલ 2023 માટે કોને મળ્યો? મેઇનલી ક્વેશ્ચન એવો છે. તો આ મળ્યો છે ફકર ઝમાનને. ઓપ્શન સી આપણો આન્સર થશે. ફકર ઝમાનને છે હાલમાં જ આઈસીસી પ્લેયર ઓફ ધ મંથ મળ્યો છે. કઈ કન્ટ્રીના ખેલાડી છે એવું પણ પૂછી શકે છે. તો પાકિસ્તાનના ખેલાડી છે. આ ઉપરાંત તમને બીજા પણ આઈસીસી પ્લેયર ઓફ ધ મંથ છેલ્લા 6-7 મહિનાના યાદ રખાવી દો, જેથી તમને કોઈ પણ પ્રકારનો પ્રોબ્લેમ ના થાય. જેમ કે એપ્રિલ 2023 નું તો વાત થઈ ગઈ, ફકર જમાનને મળ્યો. માર્ચ 2023માં કોને મળ્યો? તો કે સાકિબ અલ હસનને. એ કઈ કન્ટ્રીના ખેલાડી છે? તો કે બાંગ્લાદેશના છે. પછી ફેબ્રુઆરી 23માં હેરી બ્રુકને મળ્યો. એ કઈ કન્ટ્રીના ખેલાડી છે? તો કે ઇંગ્લેન્ડના. ત્યાર પછી જાન્યુઆરી માટે આઈસીસી પ્લેયર ઓફ ધ મંથ કોને મળ્યો? તો કે શુભમન ગિલને. એ આપણા ઇન્ડિયાના એટલે કે ભારતના ખેલાડી છે. ડિસેમ્બર 23માં પણ હેરી બ્રુકને મળ્યો, ઇંગ્લેન્ડના ખેલાડી. નવેમ્બરમાં જોસ બટલરને, ઇંગ્લેન્ડના ખેલાડી. ઓક્ટોબરમાં મળ્યો વિરાટ કોહલીને, આપણા ઇન્ડિયાના ખેલાડી. સૌથી પહેલો કોને મળ્યો છે આઈસીસી પ્લેયર ઓફ ધ મંથ? એ મળ્યો છે ઋષભ પંતને. એ ભારતના ખેલાડી છે. ક્લિયર? ખાસ યાદ રાખીશું. તો એના પછીનો ક્વેશ્ચન છે, રિસન્ટલી નારુમુલ ચાઈવાઈ વોઝ ગોટ આઈસીસી પ્લેયર ઓફ ધ મંથ ઇન ફિમેલ ફોર એપ્રિલ 2023. સી ઇઝ બિલોંગ ટુ વિચ કન્ટ્રી? ઇન શોર્ટ, આ જે ખેલાડી છે એને આઈસીસી પ્લેયર ઓફ ધ મંથ એપ્રિલ 23 માટે મળેલો છે. તો એ કઈ કન્ટ્રીના ખેલાડી છે? એ થાઈલેન્ડના ખેલાડી છે. તો ઓપ્શન બી આપણો આન્સર થશે. તો નારુમુલ ચાઈવાઈ છે બરાબર, હાલમાં જ એને આઈસીસી પ્લેયર ઓફ ધ મંથ મળ્યો ફિમેલમાં અને થાઈલેન્ડના ખેલાડી છે. એવી જ રીતે મહિલાઓમાં હું તમને છેલ્લા 6-7 આઈસીસી પ્લેયર ઓફ ધ મંથ યાદ રખાવું. જેમ કે માર્ચ 23માં મળ્યો તો હેનરીએટ ઇશિમ્વેને, એ રવાંડાના ખેલાડી છે. ફેબ્રુઆરીમાં મળ્યો તો એશલે ગાર્ડનરને, ઓસ્ટ્રેલિયાના ખેલાડી છે. જાન્યુઆરીમાં મળ્યો તો ગ્રેસ સ્ક્રીવન્સને, ઇંગ્લેન્ડના ખેલાડી છે. ત્યાર પછી ડિસેમ્બરની વાત કરીએ તો એમાં પણ એશલે ગાર્ડનરને મળ્યો તો. નવેમ્બર 22માં સિદ્રા અમેનને મળ્યો તો, પાકિસ્તાનના ખેલાડી છે. ઓક્ટોબર 22માં નિદાદાર, એ પણ પાકિસ્તાનના. અને સપ્ટેમ્બરમાં હરમનપ્રીત કૌર, આપણા ભારતના. સૌથી પહેલો આઈસીસી પ્લેયર ઓફ ધ મંથ ફિમેલમાં મળ્યો તો જાન્યુઆરી 21માં, એ શુભનીમ ઇસ્માઇલને મળ્યો તો, સાઉથ આફ્રિકાની ખેલાડી છે. વર્લ્ડ માઇગ્રેટરી બર્ડ ડે વોઝ સેલિબ્રેટેડ ઓન વિચ ડે રિસન્ટલી? વર્લ્ડ માઇગ્રેટરી બર્ડ ડે છે એ યરમાં 2 ટાઈમ આપણે સેલિબ્રેટ કરીએ છીએ. એક તો સેકન્ડ સેટરડે ઓફ મે, એટલે એ આ વખતે હતો 23મી મે. તો ઓપ્શન ડી આપણા 13મી મે. તો આન્સર થશે ઓપ્શન ડી. તો હાલમાં જ વર્લ્ડ માઇગ્રેટરી બર્ડ ડે છે 13 મે 2023ના રોજ ઉજવ્યો. બાકી યરમાં 2 ટાઈમ આપણે આને સેલિબ્રેટ કરીએ છીએ.
એક તો સેકન્ડ સેટરડે ઓફ મે અને બીજું છે સેકન્ડ સેટરડે ઓફ ઓક્ટોબર. બાકી આ વખતની થીમ યાદ રાખી લેશું, વોટર એન્ડ ઇટ્સ ઇમ્પોર્ટન્સ ફોર માઇગ્રેટરી બર્ડ. અને ફર્સ્ટ ટાઈમ આને ક્યારે સેલિબ્રેટ કર્યો આપણે? ફર્સ્ટ ટાઈમ સેલિબ્રેટ કર્યો આને 2006 માં. બાકી આવો જ એક દિવસ છે પ્રવાસી ભારતીય દિવસ, 9 જાન્યુઆરી ઉજવીએ છીએ. આ દિવસે શું હતું તો કે ગાંધીજી સાઉથ આફ્રિકાથી રિટર્ન આવ્યા હતા. સાયક્લોન મોચા is become subject of discussion recently, is named after which country? તો ઇન શોર્ટ આ સાયક્લોન મોચા છે હાલમાં જ ચર્ચાનો વિષય બનેલો. આ જે સાયક્લોન મોચા છે એનું નામ કયા દેશે આપ્યું? ક્વેશ્ચન એવો છે. આ નામ આપ્યું યમને, તો ઓપ્શન સી આપણો આન્સર થશે. સાયક્લોન મોચા છે આ ક્યાં જનરેટ થયું તો કે બે ઓફ બેંગાલમાં. તો આની સ્પીડ છે અત્યારે 160 કિલોમીટર પર અવરની. આણે કયા દેશને ડેમેજ કર્યું તો કે બાંગ્લાદેશ અને મ્યાનમારને. મેઇનલી ઇન્ડિયામાં કોઈ પણ ભારે નુકસાની નોંધાઈ નથી, પણ બાંગ્લાદેશ અને મ્યાનમારમાં ભારે નુકસાની નોંધાઈ છે. એવું કહેવાય છે કે 100 જેટલા પીપલ છે એ આ વાવાઝોડામાં કિલ થઈ ગયા અને લાખો લોકો છે બરાબર એ પોતાના ઘરથી ડિસ્પ્લેસ થઈ ગયા. બાકી આ વાવાઝોડાનું નામ યમને આપ્યું છે અને બાકી જે વાવાઝોડું છે આ એ મોચા અથવા તો મોખા નામથી ઓળખાય છે. Recently, which of following port won Sagar Shrestha Sanman Award in 2023? આ એવોર્ડ છે સાગર શ્રેષ્ઠ સન્માન એવોર્ડ, આ મળ્યો છે હાલમાં જ કોચી પોર્ટને, તો ઓપ્શન સી આપણો આન્સર થશે. હાલમાં જ સાગર શ્રેષ્ઠ સન્માન એવોર્ડથી કોચી પોર્ટને સન્માનિત કરવામાં આવ્યું છે. આ જે એવોર્ડ છે કોણે ડિક્લેર કર્યા છે? મિનિસ્ટ્રી ઓફ પોર્ટ શિપિંગ એન્ડ વોટરવેઝ મંત્રાલય છે, ઓકે, એમણે ડિક્લેર કર્યા છે. આ 2023 માટે કોચી પોર્ટને મળ્યો છે. બાકી પોર્ટ શિપિંગ વોટરવે મિનિસ્ટ્રીના મિનિસ્ટર કોણ છે ત્યારે? સર્વાનંદ સોનોવાલ. છત્રપતિ સંભાજી મહારાજ બર્થ એનિવર્સરી રિસેન્ટલી સેલિબ્રેટેડ. He was killed by which મુગલ રૂલર? કયા મુગલ શાસકે છત્રપતિ સંભાજી મહારાજ છે એનું મર્ડર કર્યું હતું? તો આ મુગલ શાસકનું નામ છે ઔરંગઝેબ. ઔરંગઝેબ, તો ઓપ્શન ડી આપણો આન્સર થશે. હાલમાં જ છે છત્રપતિ સંભાજી મહારાજની 366મી બર્થ એનિવર્સરી ઉજવવામાં આવી હતી. તો થોડીક એના વિશે વાત કરીએ. 14th મે 1657 ની અંદર છે એમનો જન્મ થયેલો હતો. He was born on 14th May 1657 in પુરંદર કિલ્લા. પુરંદર કિલ્લો ક્યાં આવેલો છે? મહારાષ્ટ્રના પુણેમાં. તો એ પણ યાદ રાખીશું. બાકી એમના જે પિતા છે his father શિવાજી, that is also greatest king of Maratha empire, એ પણ યાદ રાખીશું. મરાઠા એમ્પાયરના જે રાજા છે બરાબર શિવાજી મહારાજ, એ મરાઠા સામ્રાજ્યના ફાઉન્ડર કહેવાય છે છત્રપતિ શિવાજી મહારાજ. એમના વિશે એક ક્વેશ્ચન છે બરાબર, બહુ પૂછાય છે કે બાઘનખ એનાથી શિવાજીએ કોનું મર્ડર કરેલું હતું? તો એ કરેલું હતું અફઝલ ખાનનું. બરાબર, તો શિવાજી કિલ બાય બાઘનખ, અફઝલ ખાન. ઓકે. બાકી ઔરંગઝેબ છે એને છત્રપતિ સંભાજી મહારાજને ક્યારે મર્ડર કર્યું? તો ઔરંગઝેબે છત્રપતિ સંભાજી મહારાજનું મર્ડર કર્યું 11th માર્ચ 1689માં. એ પણ યાદ રાખશું ડેટ સાથે, બરાબર. Recently, which of following player has scored 50 runs in just 13 balls and set a new record in IPL? આઈપીએલમાં 50 રન છે, 50 છે માત્ર 13 બોલમાં લગાડી છે. 13 બોલમાં 50 રન બનાવનાર સૌથી પહેલા ખેલાડી કોણ બની ગયા છે? એ બન્યા છે યશસ્વી જયસ્વાલ. આન્સર આવશે ઓપ્શન એ, યશસ્વી જયસ્વાલ માત્ર 13 બોલની અંદર 50 રન બનાવી નવો રેકોર્ડ બનાવ્યો છે. કઈ ટીમના ખેલાડી છે એવું પણ પૂછી શકે. રાજસ્થાન રોયલના ટીમના ખેલાડી છે. કઈ ટીમ વિરુદ્ધ એમણે આ સિદ્ધિ હાસિલ કરી? તો કે કોલકાતા નાઇટ રાઇડર વિરુદ્ધ રમાયેલી મેચમાં એમણે આ સિદ્ધિ હાસિલ કરી. કોનો રેકોર્ડ તોડ્યો? કેએલ રાહુલ અને પીજે ક્યુમિન બંનેનો રેકોર્ડ તોડ્યો. એમનો રેકોર્ડ હતો 14 બોલનો, આમણે 13 બોલમાં 50 રન બનાવી નવો રેકોર્ડ નોંધાવી દીધો. ICC ક્રિકેટ વર્લ્ડ કપ 2023 will be hosted by which of following country? 2023 નો ICC ક્રિકેટ વર્લ્ડ કપ છે એ આપણા ભારતમાં થવાનો છે, તો ઓપ્શન ડી આપણો આન્સર થશે. આન્સર આવશે ઇન્ડિયા.
હાલમાં જ આઈસીસી પ્લેયર ક્રિકેટ વર્લ્ડ કપ છે 2023 માટેનો એ ભારતમાં થશે. ભારતમાં ક્યાં ફાઇનલ મેચ ક્યાં થશે? એકચ્યુઅલમાં ઓક્ટોબર નવેમ્બરમાં હજી તો ચાલુ થશે, તો હજી ઘણી વાર છે. ફાઇનલ મેચ મુંબઈમાં થશે અત્યારે એવું ડિક્લેરેશન છે વાનખેડે સ્ટેડિયમની અંદર. બાકી જે 2019 નો હતો એની વાત કરી લઈએ લેટેસ્ટ. તો લેટેસ્ટ જે લાસ્ટ રમાયો ઇંગ્લેન્ડમાં થયો હતો અને એમાં એનું ટાઇટલ પણ કોણે જીત્યું? ઇંગ્લેન્ડમાં રમાયો ટાઇટલ ઇંગ્લેન્ડે જીત્યું. ઓકે, આ ઉપરાંત જે ફર્સ્ટ સૌથી પહેલો કહીએ તો એ ક્યારે થયો હતો? 1975માં. ફર્સ્ટ આઈસીસી ક્રિકેટ વર્લ્ડ કપ છે એ 1975માં થયો હતો. અને ક્યાં થયો હતો? તો કે એ પણ ઇંગ્લેન્ડમાં થયો હતો. અને એમાં ટાઇટલ કોણે જીત્યું હતું? એનું ટાઇટલ જીત્યું હતું વેસ્ટ ઇન્ડિઝે. ઓકે, ભારતે કેટલી વખત જીત્યું અત્યાર સુધીમાં? ભારતે 2 વખત જીત્યું. એક તો 1983માં અને 2011માં. એ પણ યાદ રાખીશું. MPOX by which of following organization in recent announced the end of global health emergency? તો એમપોક્સ ના કારણે ગ્લોબલ હેલ્થ ઇમરજન્સી ડિક્લેર કરવામાં આવી હતી. હવે આનું એન્ડિંગ જાહેર કરી દેવાયું છે. આ કોણે જાહેર કર્યું છે? આ WHO જાહેર કર્યું છે. તો આન્સર આવશે WHO. તો રિસેન્ટલી છે ગ્લોબલ હેલ્થ ઇમરજન્સી છે એનું એન્ડિંગ કરી દેવાયું છે આફ્ટર 10th month. તો એમપોક્સ છે ઓકે એ મંકી પોક્સ વાયરસના કારણે આને ગ્લોબલ હેલ્થ ઇમરજન્સી ડિક્લેર કરવામાં આવી હતી. ક્લિયર? આ વાયરસ છે સૌથી પહેલો મંકીમાં જોવા મળ્યો હતો, એટલા માટે આને મંકી પોક્સ વાયરસ નામ આપ્યું. બાકી વર્લ્ડ હેલ્થ ડે કે 7 એપ્રિલે. A direct shipping service between on which country has inaugurated recently from Tuticorin? Tuticorin થી એક ડાયરેક્ટ શિપિંગ સર્વિસ શરૂ થઈ છે. આ તુતિકોરિન થી કયા દેશ વચ્ચે શરૂ થઈ છે? માલદીવ્સ વચ્ચે. આન્સર આવશે માલદીવ્સ. હાલમાં જ જે તુતિકોરિન આવેલું છે એને આપણે તુતિકોરિન બંદર છે એને આપણે વિયો ચિદમ્બરમ પોર્ટ પણ કહીએ છીએ. તો ત્યાંથી માલદીવ્સ સુધી છે ડાયરેક્ટ શિપિંગ સર્વિસ શરૂ થઈ છે. અને આના માટે જે જહાજ યુઝ થશે, બરાબર, જે વેસલ યુઝ થશે એનું નામ છે MSS ગેલેના. ઓકે, તો નેમ ઓફ વેસલ શું છે આના માટેનું? MSS ગેલેના. બાકી પોર્ટની વાત આવી છે તો 3 પોર્ટ આપણા ભારતના એવા છે ઇન્ડિયાના કે જેને હાઇડ્રોજન હબ તરીકે આપણે ડેવલપ કરશું. 3 પોર્ટ કયા છે? એક તો છે વિયો ચિદમ્બરમ પોર્ટ જે તમિલનાડુમાં આવેલું છે. બાકી એક છે દીનદયાલ પોર્ટ જે ગુજરાતના કચ્છમાં આવેલું છે. એક છે પેરાડાઇઝ પોર્ટ જે ઓડિશાની અંદર આવેલું છે. બાકી માલદીવ્સની વાત થઈ છે. માલદીવ્સની રાજધાની છે માલે. Which country recently announced the launch of spy satellite named કાર્બ SAR? તો કયા દેશે હાલમાં જ કાર્બ SAR નામના સ્પાય સેટેલાઇટને લોન્ચ કરવાની જાહેરાત કરી છે? આ કરી છે યુકે. આન્સર આવશે યુકે. તો સ્પાય સેટેલાઇટ કોલ્ડ કાર્બ SAR, તો એ એનાઉન્સ ટુ બી લોન્ચ બાય યુકે. ઇન શોર્ટ કે યુકે છે એણે આ કાર્બ SAR નામનો સેટેલાઇટ લોન્ચ કરવાની જાહેરાત કરી. કોણે ડેવલપ કર્યો છે? તો સરી સેટેલાઇટ ટેકનોલોજી લિમિટેડ અને ઓક્સફર્ડ સ્પેસ સિસ્ટમ બંને મળીને ડેવલપ કર્યો છે. લો કોસ્ટ રડાર બેઝ સ્પાય સેટેલાઇટ છે. એક બીજો ઇઝરાયલનો સેટેલાઇટ છે એ પણ ચર્ચામાં રહેલો છે, એનું નામ છે ઓફેક 13. આ આજના 14મી મેના કરંટ અફેર. જો તમને વિડીયો સારો લાગતો હોય તો પ્લીઝ લાઇક કરો અને તમારા દરેક મિત્રો સાથે શેર કરો જેથી એ પણ આ વિડીયોના લાભ લઈ શકે. હાઈકોર્ટ આસિસ્ટન્ટ માટે આપણો કોર્સ છે. આ વેબસાઇટ છે આપણી, વેબસાઇટમાં વિઝિટ કરી શકો છો. ડિસ્ક્રિપ્શનમાં પણ લિંક છે અથવા એપ્લિકેશનની લિંક પણ ડિસ્ક્રિપ્શન બોક્સમાં મળી જશે. ત્યાંથી તમે હાઈકોર્ટ આસિસ્ટન્ટના કોર્સમાં જોડાઈ શકો છો પેમેન્ટ કરીને. બરાબર, તો મળીએ નેક્સ્ટ વિડીયો લેક્ચરની અંદર નવા વિડીયો સાથે. ત્યાં સુધી રજા લઈએ. આવજો. બાય બાય. ગુડ નાઇટ. શુભ રાત્રિ. થેન્ક યુ ફોર વોચિંગ એજ્યુકેશન.